हाय फ्रेंड्स, आज આપણે એકદમ ચટપટું ખાટું મીઠું દૂધી ચણાની દાળનું શાક બનાવીએ, તે પણ એકદમ નવી રીતથી। તો ચલો રેસીપી જોઈએ। આપણે સૌથી પહેલાં એક બાઉલ લીધું છે, એની અંદર હું અત્યારે અડધો કપ ચણાની દાળ નાખું છું। આને આપણે 3 થી 4 વખત દાળને પાણીથી ધોઈ લેવાની છે અને પછી એને પલાળીને અડધી કલાક રહેવા દેવાની છે, પણ આપણે પલાળવાની છે દાળ નવસેકા ગરમ પાણીમાં, જેથી દાળ સરસ પલળી જાય। फ्रेंड्स, आ वीडियो में हूँ आज तमने घणी बधी टिप्स और ट्रिक्स शेर करवानी छूँ, तो तमे वीडियो लास्ट सुधी जोजो। एकदम इंटरेस्टिंग रीते आपणे रेसिपी बनावीशुं। हवे आपणे आ दूधीने वच्चेथी कट करीए छीए, जेटली दूधी आपणे वापरवानी छे शाक माटे। हवे फ्रेंड्स, आपणे ज्यारे दूधी आवी रीते कट करीए छीए तो आमां ऑक्सिडेशननी प्रक्रिया थवाने लीधे अहींयाथी दूधी काळी पड़ी जाय छे। ज्यारे आपणे फ्रीजमां राखीए छीए वधारानी दूधीने त्यारे तो आपणे तेनी माटे एवुं करीशुं के आ एक सिल्वर फॉइल लीधुं छे, जेने हुं आवी रीते कवर करी दઉં છું। आम करवाथी फ्रेंड्स तमारी दूधी लांबो समय सुधी ताजी रहेशे अने तमारी बिल्कुल दूधी वेस्ट नहीं थाय। तो आ जरूरथी तमे एप्लाय करजो, बहु सारी ट्रिक्स छे। हवे आ दूधीने आपणे छोली लईए छीए पीलरथी। आपणे दूधी छोली लीधी छे अने हवे आपणे तेने आवी रीते पाणीमां पलाળી राखी छे, जेथी ते काળી न पड़ी जाय। फ्रेंड्स, हवे आपणे जे दाळ पलाળી हती तमे जोई शको छो फूली गई छे अने सरस रीते पलળી पण गई छे। तमे जोई शको छो આવી છે બ્રેક કરીને કે આ સરસ રીતે બ્રેક પણ થઈ જાય છે। તો હવે આપણી આ દાળ રેડી છે। હવે આપણે તેને કુકરમાં બાફીશું। આપણે પાણી નિતારીને અત્યારે કુકરમાં લઈ લઈ છીએ દાળને। હવે આપણે દાળને કુકરમાં લઈ લીધી છે। હવે આપણે કુકરમાં એટલું પાણી નાખવાનું છે કે જેટલી આપણે દાળ લીધી હતી, આપણે અડધી વાટકી દાળ લીધી હતી તો એટલું જ પાણી નાખીને આપણે કુકરમાં વિસલ કરીશું। તેની અંદર આપણે થોડું મીઠું ઉમેરીશું, થોડી હળદર ઉમેરીશું અને હવે આપણે એને એકવાર હલાવી લઈએ। હવે ફ્રેન્ડ્સ, આપણે જ્યારે દાળ કુકરમાં બાફીએ છીએ ને ત્યારે બધાને એક પ્રોબ્લેમ હોય છે કે દાળનું પાણી બહાર આવે છે, ગેસ પર બગડે છે અને કુકર પણ બગડે છે। તો હું તમને એની માટે એક સરસ તમને ટિપ્સ આજે આપું છું। આ જે ભાગ છે ત્યાં આગળ આપણે જે ખાવાનું તેલ હોય તેને આવી રીતે 2-3 ડ્રોપ્સ મૂકી અને આવી રીતે ગ્રીસ કરી લેવાનું। હવે આપણી જે આ રીંગ છે તેને પણ આપણે આવી રીતે આમ તેલ લગાડીને અંગૂઠો અને આંગળીની મદદથી તેલ લગાડી દેવાનું આખી રીંગમાં અને પછી આ રીંગને આપણે આવી રીતે ભરાઈશું। આવી રીતે કરવાથી જે તમારે અહીંયાથી પાણી બહાર આવે છે અને કુકર અને ગેસ બધું બગડે છે તે નહીં બગડે। આ તમે ટ્રીક બધા જ કઠોળ બાફવા માટે ઉપયોગમાં લઈ શકશો। તમારું કામ ઘણું ઇઝી થઈ જશે ફ્રેન્ડ્સ। તો તમે આ ચોક્કસ એપ્લાય કરજો। હવે આપણે આને એક વિસલ થવા દઈએ છીએ। ફ્રેન્ડ્સ, હવે જ્યાં સુધી આપણી દાળ બફાય છે ત્યાં સુધી આપણે આ ટમેટાની પ્યુરી કરી લઈએ। મિક્સરમાં આપણે ટમેટાને ક્રશ કરી લઈશું। અનઇવન કાપશો તો પણ ચાલશે ફ્રેન્ડ્સ, આપણે પ્યુરી જ બનાવવાની છે। હવે આપણે ટમેટાને મિક્સરમાં લઈ લઈએ છીએ। હવે આપણે આને ક્રશ કરી લઈએ છીએ। ફ્રેન્ડ્સ, આપણા ટોમેટો ક્રશ થઈને રેડી છે, એટલે કે પ્યુરી બની ગઈ છે। ફ્રેન્ડ્સ, આપણે હવે દૂધી ચણાની દાળનું શાક છે તો દૂધી તો જોશે ને, તો આપણે દૂધીના ટુકડા નાખીશું તો ફ્રેન્ડ્સ બધાને દેખાશે, પણ આપણે આજે દૂધી એવી રીતે એડ કરીશું કે જેથી શાકનો ટેસ્ટ ખૂબ જ એનહાન્સ થશે અને એની ગ્રેવી પણ ખૂબ જ સરસ જાડી બનશે, થીક બનશે, પાણી પણ બિલકુલ નહીં છૂટે। તો તમે આ ટ્રીક જરૂરથી ટ્રાય કરજો। આપણે અત્યારે આ દૂધીના ટુકડા કરીએ છીએ। ફ્રેન્ડ્સ, આ દૂધીના ટુકડા થઈ ગયા છે। આપણે આવી રીતે જ આને શાકમાં ઉમેરતા હોઈએ છીએ, પણ આજે હું તમને નવી રીત જે કહું છું તે એ છે કે આપણે દૂધી અત્યારે ક્રશ કરીને એટલે કે એની પ્યુરી બનાવીને ઉમેરીશું। આ એક બહુ જ સારી ટિપ્સ છે ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો। અને જો તમને મારા વિડીયો સારા લાગતા હોય, મારી રેસીપી સારી લાગતી હોય, તમને ઉપયોગી થતી હોય તો તમે ચોક્કસ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો। હવે આપણે આની પ્યુરી બનાવીએ છીએ। ફ્રેન્ડ્સ, આપણી આ પ્યુરી રેડી છે દૂધીની। આવી રીતનું આપણે ટેક્સચર રાખ્યું છે। હવે આપણે દાળ જોઈ લઈએ। આપણું કુકર હવે ઠંડુ થઈ ગયું છે। ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ઉપરથી બિલકુલ ઢાંકણું ખરાબ નથી થયું, પાણી બહાર આવ્યું નથી, તમે જોઈ શકો છો। હવે આપણે જોઈ લઈએ કે આપણી દાળ રેડી છે કે નહીં।
આપણી દાળ સરસ બફાઈ ગઈ છે અને આવી રીતે તૂટી પણ જાય છે. આપણે થોડી કડક રાખવાની જેથી એકદમ લોંદો ના થઈ જાય શાક. તો આપણી દાળ પણ રેડી છે. તો હવે આપણે શાક બનાવીએ. આ એક મેં નોનસ્ટિક પેન લીધું છે, તેની અંદર હવે હું તેલ ઉમેરું છું. ફ્રેન્ડ્સ, તેલ થોડું સરખું નાખવાનું. હવે તેલ થોડું ગરમ થયું છે, એની અંદર હું તમાલપત્ર નાખું છું. આ 2 સૂકા લાલ મરચાંના કટકા નાખું છું બી કાઢીને, અને આ રાઈ ઉમેરું છું. તમે રાઈ ને જીરું બંને પણ ઉમેરી શકો છો. હવે આપણી આ રાઈ ફૂટે છે, ત્યાર પછી હું એની અંદર લસણ નાખું છું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, અને જો લસણ વધારે ભાવતું હોય તો લસણની ચટણી કરીને પણ તમે નાખી શકો છો, લાલ મરચાં અને લસણની. તો એનો સ્વાદ પણ સરસ લાગશે. હવે હું તેની અંદર હિંગ ઉમેરું છું. આ થોડી હળદર, આપણે દાળ બાફવામાં હળદર લીધી છે એટલે અત્યારે આપણે થોડી જ ઉમેરીએ છીએ. લસણ 2 મિનિટ સતળાય પછી હું અંદર આ દૂધીની પેસ્ટ નાખું છું. હવે આપણે આ દૂધીને કાચી નાખી છે ફ્રેન્ડ્સ, એટલે હવે આપણે એને શાંતિથી સતળાવા દેવાની, જ્યાં સુધી આપણું તેલ બધું રિલીઝ ના થઈ જાય ત્યાં સુધી. ફ્રેન્ડ્સ, હવે આપણી આ દૂધી તૈયાર થઈ જવા આવી છે. હવે તેમાંથી તેલ પણ છૂટું પડે છે. આપણે એને 5 મિનિટ જેવું સાતળી છે જેથી એની કચાશ દૂર થઈ જાય. હવે આપણે તેની અંદર આ ટોમેટો પ્યુરી એડ કરી છે. હવે આપણે આ ટમેટાં નાખ્યા છે, ટમેટાની પ્યુરી. પછી હવે આપણે એકવાર મિલાવી અને પછી આપણે હવે એની અંદર લાલ મરચું પાવડર ઉમેરીએ છીએ. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે રાખી શકશો ફ્રેન્ડ્સ. આ ધાણા જીરું પાવડર છે. આ કિચન કિંગ મસાલો છે. જો કિચન કિંગ મસાલો ના હોય તો તમે ગરમ મસાલો પણ વાપરી શકો છો. ફ્રેન્ડ્સ, દૂધી ચણાની દાળના શાક સાથે ગ્રીન ચટણી ખૂબ જ સરસ લાગે છે. જો તમે સાથે લઈને ખાશો તો એકદમ ટેસ્ટી લાગશે. આ ગ્રીન ચટણી પણ હું તમને એક સરસ રીતે ટિપ્સ આપું છું કે ગ્રીન ચટણી બનાવીને પછી આપણી અડધી વેસ્ટ થાય છે, પણ જો તમે આવી રીતે આઈસ ક્યુબ્સ કરીને, એટલે કે આઈસ ટ્રેમાં ચટણીને ભરીને મૂકશો અને પછી 1 રાત રહેવા દેશો અને પછી એના ક્યુબ્સ બનશે, તે તમે 1 મહિના સુધી સ્ટોર કરી અને વાપરી શકશો. ફ્રેન્ડ્સ, આ ચટણી ડાયલ્યુટ થયા પછી પણ એનો કલર ચેન્જ નથી થયો અને એવો ને એવો ગ્રીન કલર રહે છે. તો તમે આ ટ્રીક જરૂરથી યુઝ કરજો. હવે આપણી આ ગ્રેવી રેડી થઈ ગઈ છે, તેલ પણ છૂટે છે. તો હવે આપણે એની અંદર આ દાળ ઉમેરીએ છીએ જે આપણે બાફીને રાખી છે તે. ફ્રેન્ડ્સ, જો તમને દાળ વધારે ગળેલી ભાવતી હોય તો તમારે 2 વિસલ કરવાની છે. અમને લોકોને થોડી આખી દાળ ભાવે છે, તો અત્યારે 1 જ વિસલ કરેલી છે જેથી દાળ વધારે ગળી ના જાય. ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ નાખીએ છીએ જે છે કસૂરી મેથી. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે દાળમાં મીઠું નાખ્યું હતું, તો આપણે ગ્રેવી પૂરતું જ મીઠું એડ કરીશું. હવે ફ્રેન્ડ્સ, તમારે શાક રોટલી સાથે ખાવું છે કે પરોઠા સાથે ખાવું છે કે ભાત સાથે, તો કન્સિસ્ટન્સી તમારે ગ્રેવીની અલગ અલગ જોઈશે. જો તમને જેવી રીતનું ફાવતું હોય તેટલું પાણી ઉમેરી અને તમારે કન્સિસ્ટન્સી સેટ કરવાની છે. હવે આપણે ગુજરાતી શાક બનાવીએ છીએ, તે ગુજરાતી શાકમાં ગોળ તો હોય જ, તો ગોળ નાખું છું. તમે ખાંડ પણ નાખી શકો છો. અને આ લીંબુનો રસ છે કે જેથી આપણું શાક ખાટું મીઠું બને. હવે આપણે આને ઢાંકીને થવા દઈએ. હવે આપણે શાક ખોલીને ચેક કરી લઈએ. વાહ, સરસ શાક આપણું ચડી ગયું છે અને આમાં તેલ પણ છૂટું પડી ગયું છે. તો આપણું શાક રેડી છે. હવે આપણે તેમાં કોથમીર ઉમેરીએ છીએ.